नमस्कार विद्यार्थी मित्रों, विश्वग्राम विद्यापीठ शैक्षणिक संकुल में आपनु स्वागत छे। आपणे प्रकरण 3 सुरेख नियत संबंध एमां आपणे वाई नी एक्स पर नी नियत संबंध रेखा केवी रीते शोधी शकाय एनो आपणे अभ्यास कर्यो। एमां आपणे अंदाजीकरण नी त्रुटि पण शीखी लीधी, जेने आपणे ई बराबर वाई माइनस वाई कैप तरीके दर्शावता। हवे आपणे वाईनी एक्स परनी नियत संबंध रेखा में बीनी किंमत शोधती वक्ते आपणे अत्यार सुधी में बे सूत्रोनो उपयोग करी लीधो। एक तो एन सिग्मा एक्स वाई वाला सूत्रोनो उपयोग करी लीधो, अने त्यारबाद आपणे सिग्मा एक्स माइनस एक्स बार ना सूत्रोनो उपयोग पण करी लीधो। हवे आजे आपणे वाईनी एक्स परनी नियत संबंध रेखा शोधवा माटे यूवी वाला सूत्रोनो दाखलो केवी रीते गणी शकाय तेनो आपणे अभ्यास करीशुं। आपणे तमारा पाठ्यपुस्तकना उदाहरणों अने स्वाध्यायना दाखलाओ गणावीए छीए अने तमने प्रेक्टिस माटे आपीए छीए। लास्ट लेक्चर में पण तमने 3 दाखला मैं मुकेला हता, बराबर ए तमे गणेला हशे। तमारा पाठ्यपुस्तकना ज दाखलाओ छे एटले तमे पाछळ जवाब तमने आपेला ज हशे, ए टेली करी लेजो अने कंई पण प्रॉब्लम होय तो तमे जाण करी शको छो। हवे आजे आपणे हजी एक तमारा पाठ्यपुस्तकनुं उदाहरण छे एने आपणे समजीए। अहीं उदाहरण नंबर 4 छे। एक समूह में व्यक्तिओनी मासिक आवक काउंश में 1000 रुपया अने मासिक खर्च काउंश में 1000 रुपया वच्चेनो संबंध जाणवा माटे ते समूहमांथी 7 व्यक्तिओना निदर्श परथी नीचेनी माहिती मळे छे। व्यक्ति 1, 2, 3, 4, 5, 6 अने 7 जेनू आपणे दाखलामां गाणितिक प्रक्रियाओमां कंई ज काम छे नहीं, परंतु आपणे एने दर्शावीए छे। मासिक आवक अने मासिक खर्च, तमने खबर छे जेटली आवक होय ए प्रमाणे आपणे खर्च करीए छीए, एटले आपणे आवकने एक्स तरीके दर्शावीशुं अने खर्चने वाई तरीके दर्शावीशुं। रकममां आपणे शुं मेळवानुं छे એ આપણને કોષ્ટકની નીચે કહેલું છે કે આ માહિતી પરથી વ્યક્તિઓની માસિક ખર્ચની, ખર્ચને આપણે વાય કહીશું, માસિક આવક પરની, માસિક આવકને આપણે એક્સ કહીએ છીએ। એટલે અહીં આપણે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવવાની છે, એટલે એ વસ્તુ તો ફાઇનલ છે। આગળ શું કહે છે કે જો સમૂહમાં કોઈ વ્યક્તિની માસિક આવક 75000 રૂપિયા હોય, આવકને આપણે શું કીધેલું છે એક્સ, એટલે એક્સ છે એ 75000 હોય, તમારે અહીં 75000 લેવાની જરૂરિયાત નથી। તમે એક્સ બરાબર 75 લઈ અને દાખલો ગણી નાખો, પછી લાસ્ટમાં તમે એને 1000 વડે ગુણી શકો, અથવા તો મેં તમને શીખવેલું છે એ પ્રમાણે તમે શબ્દમાં પણ 1000 રૂપિયા એવું લખી શકો છો। એટલે અહીં તમારે ખર્ચનું અનુમાન મેળવવાનું છે, તો માસિક આવકને આપણે એક્સ કહીશું અને માસિક ખર્ચને આપણે વાય કહીશું। તો દાખલો કેવી રીતે ગણાય એ આપણે જોઈએ। સૌથી પહેલાં તો આપણે એક્સ બાર અને વાય બાર શોધીએ છીએ। એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ના છેદમાં એન, સિગ્મા એક્સ આપણી પાસે છે 461, એનની કિંમત છે 7, એટલે 461ને 7 વડે ભાંગીશું એટલે આપણી પાસે 65.86 એક્સ બાર મળશે। વાય બાર બરાબર સિગ્મા વાય ના છેદમાં એન, સિગ્મા વાય આપણી પાસે છે 387, તો 387ને આપણે 7 વડે ભાંગીશું એટલે આપણને 55.29
वाई बार मळशे। आपणे जे सहसंबंधमां नियम वापरता के एक्स बार अने वाई बार जो अपूर्णांकमां आवे तो आपणे यूवी वाली रीतनो उपयोग करीशुं। अहीं आपणे यूवी वाली रीत उपयोग करीए तो एक्स बार आपणने मळे छे 65.86, एटले आपणे एप्रोक्सिमेटली ए बराबर धारीए छीए 65 बराबर छे। अने वाई बार छे ए आपणी पासे छे 55.29, एटले बी बराबर आपणे धारीए छीए 55। आपणने खबर छे के यू बराबर आपणे एक्स माइनस ए लईए छीए અને v બરાબર y માઇનસ b લઈએ છીએ। તો આપણે શું કરીશું તો કે આપણે u અને v ની કોલમ બનાવીએ ત્યારે આપણે લખી નાખવાનું કે u બરાબર x માઇનસ 65, v બરાબર y માઇનસ 55। હવે અહીં આપણે બાદબાકી કરવાની શરૂઆત કરીશું। u ની કોલમ માટે x માઇનસ 65, 60માંથી 65 જાય તો આપણી પાસે માઇનસ 5 મળે છે, બરાબર છે। હવે આપણે વિચારીએ તો શું થાય તો કે 70માંથી 65 બાદ કરીએ તો આપણને શું મળે તો કે 5। પછી આપણે વિચારીએ તો 64માંથી 65 જાય તો આપણને શું મળશે માઇનસ 1, 68માંથી 65 જાય તો આપણને શું મળશે 3, 62માંથી 65 જાય તો આપણને શું મળશે માઇનસ 3, 65માંથી 65 જાય એટલે આપણને શું મળશે 0, અને 72માંથી 65 જાય એટલે આપણને શું મળશે 7। સમજાઈ ગયું? આપણે સહસંબંધમાં આ વસ્તુ કમ્પ્લીટ શીખેલી જ છે એટલે આપણને બહુ પ્રોબ્લેમ નહીં નડે। હવે આપણે યુની કોલમમાં માઇનસ અને પ્લસના સરવાળા કરશું તો માઇનસ પહેલાં જો તમે વિચારો તો તમને શું મળે છે તો કે માઇનસ 5, માઇનસ 1 અને માઇનસ 3, એટલે 5 ને 3 8, 8 ને 1 9। પ્લસમાં તમે વિચારો તો 5 ને 7 12, 12 ને 3 15। હવે પ્લસ 15 મળેલા અને માઇનસ છે એ 9 મળે છે, એટલે 15માંથી 9 જાય તો ફાઇનલી આપણી પાસે પ્લસ 6, આ સિગ્મા યુની કિંમત વધે। આવી જ રીતે આપણે વીની કોલમ બનાવી તો 50માંથી 55 જાય તો માઇનસ 5 વધે, 59માંથી 55 જાય તો 4 મળે, 57માંથી 55 જાય તો 2 મળે, 50માંથી 55 બાદ કરો તો માઇનસ 5 મળે, 53માંથી 55 બાદ કરો તો માઇનસ 2 મળે, 58માંથી 55 બાદ કરો તો માઇનસ 5 મળે, 60માંથી 55 બાદ કરો તો આપણને મળશે 5। તો આ આપણી પાસે વીની કોલમ તૈયાર થઈ ગઈ। હવે જેમ આપણે યુમાં કરેલું એવી જ રીતે આપણે વીમાં કરીએ તો આપણી પાસે પહેલાં તો માઇનસ કઈ કઈ સંખ્યાઓ છે એને આપણે વ્યવસ્થિત અલગતા રાખીએ તો માઇનસ 5, માઇનસ 5 અને માઇનસ 2, એટલે 5 ને 5 10, 10 ને 2 12, આપણી પાસે માઇનસ છે। પ્લસમાં વિચારીએ તો 4 ને 2 6 ને 3 9 ને 5 14, હવે 14 પ્લસ છે અને 12 માઇનસ છે, વત્તે ઓછે ઓછા 14માંથી 12 બાદ કરીએ એટલે આપણી પાસે પ્લસ 2, આ કિંમત વધે છે। તો હવે આપણી પાસે સિગ્મા યુ તૈયાર છે, સિગ્મા વી પણ તૈયાર છે। હવે આપણે રકમમાં જોશે યુવી, યુવી એટલે આપણને બધાને ખ્યાલ જ છે કે યુ અને વી બંનેનો ગુણાકાર 5 × 5 એટલે 25, પણ માઇનસ માઇનસ પ્લસ, 5 × 4 20, 2 × 1 2 પણ માઇનસ પ્લસ માઇનસ, આ ભૂલ થાય નહીં એનો ખ્યાલ રાખો, 5 × 3 15,
माइनस प्लस माइनस, त्रण बे छ माइनस माइनस प्लस, जीरो गुणिया त्रण एटले जीरो, सात पंचा पात्रीस। तो आवी रीते आपणी पासे यूनी कॉलम तैयार थशे यूवी। हवे एमां आपणे यूवी नो सरवाळो चेक करी लेवानो, पहेला माइनसना सरवाळा करवाना અને પછી પ્લસના સરવાળા વત્તે ઓછે ઓછા કરશો એટલે યુવી છે એ તમને મળશે 69 69। હવે આપણે યુનો વર્ગ કરવાનો છે, આપણી પાસે જે યુની કોલમ છે બરાબર એનો આપણે વર્ગ કરશું એટલે આપણને યુ વર્ગ મળશે। પાંચનો વર્ગ 25, પાંચનો વર્ગ 25, એકનો વર્ગ 1, ત્રણનો વર્ગ 9, ત્રણનો વર્ગ 9, જીરોનો 0, સાતનો વર્ગ કેટલો થશે 49। હવે ત્યાં તો કોઈ માઇનસ સંખ્યાઓ છે નહીં, બધી પ્લસ જ છે એટલે કોઈ ચિંતા નથી। એનો આપણે સરવાળો કરીશું એટલે આપણી પાસે ટોટલ 118 સિગ્મા યુ સ્ક્વેર આપણને મળશે। હવે ટૂંકી રીતે આપણે દાખલો ગણીને જોઈએ તો શું થાય, તો કે બી બરાબર બી વાય એક્સ બરાબર બી વી યુ પણ આપણે લખી શકીએ, કારણ કે આપણે યુવીવાળી રીતનો ઉપયોગ કરીએ છીએ। વી વર્ગની કોલમ બનાવવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખામાં આપણે વી વર્ગની કોલમની કોઈ જરૂરિયાત રહેતી નથી, એટલે સહસંબંધ કરતાં એક કોલમ આપણે અહીંયા ઘટી જાય છે, આ યાદ રાખો। તો આપણે સૂત્રમાં કિંમત મૂકીએ તો આપણું સૂત્ર થશે એન સિગ્મા યુવી માઇનસ સિગ્મા યુ સિગ્મા વી ના છેદમાં એન સિગ્મા યુ વર્ગ માઇનસ સિગ્મા યુ એનો વર્ગ। આપણને ખબર છે કે એન બરાબર કેટલા છે 7, ગુણ્યા સિગ્મા યુવી આપણી પાસે કેટલા છે તો કે 69, માઇનસ સિગ્મા યુ તો કે 6, સિગ્મા વી તો કે 2, છેદમાં એન સિગ્મા યુ સ્ક્વેર એન બરાબર 7, સિગ્મા યુ સ્ક્વેર આપણી પાસે છે 118, માઇનસ સિગ્મા યુ એનો વર્ગ, સિગ્મા યુ 6 છે, 6નો વર્ગ, સાદરૂપ આપીએ તો શું થાય, તો કે 69 ગુણ્યા 7 એટલે 483, 6 ગુણ્યા 2 એટલે 6 2 12, 118 ગુણ્યા 7 કરો તો 828 મળે, 6નો વર્ગ કેટલો થાય 36, 483માંથી 12 બાદ કરો તો 471 મળે અને 826માંથી 36 બાદ કરો એટલે 790 મળશે। તો 471ને તમે 790 વડે ડિવાઈડ કરશો તો 0.5962 એટલે કે એપ્રોક્સિમેટલી બી બરાબર 0.60 મળે, કારણ કે આપણા ગાણિતિક નિયમ મુજબ પોઈન્ટ પછીનો ત્રીજો આંકડો 5 કે 5થી મોટો હોય તો બીજો આંકડો 1 પોઈન્ટ વધી જાય, 59 છે અત્યારે તો 60 મળશે, એટલે કે આપણી પાસે બીની કિંમત રેડી છે, બી બરાબર 0.60। હવે આપણી પાસે એક્સ બાર છે, વાય બાર છે અને બી પણ છે, તો હવે આપણે મેળવવાનું રહેશે એ એ કેવી રીતે મેળવીએ છીએ આપણને ખ્યાલ છે, એ બરાબર વાય બાર માઇનસ બી એક્સ બાર, વાય બાર છે એ 55.29 છે, માઇનસ બી આપણે શોધીને લાવ્યા 0.60, એને ગુણ્યા એક્સ બાર છે એ આપણી પાસે છે 65.86। હવે 65.86 છે એને 0.60 વડે ગુણશો એટલે 39.516 મળશે। હવે 55.29માંથી 39.516 બાદ કરીએ એટલે આપણને 15.774 ત્રીજો આંકડાની કોઈ ઇફેક્ટ થતી નથી, કારણ કે એ 5 કે 5 કરતાં મોટો નથી, એટલે અહીં આપણને એ બરાબર 15.77 ફાઇનલી એની કિંમત આપણને મળશે। આમ વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ આપણું સમીકરણ, એ બરાબર 15.77 આપણે મેળવીને લાવ્યા, બી બરાબર આપણી પાસે કિંમત છે 0.60, એક્સ એમને એમ રાખીએ છીએ, જો કંઈ પણ ન સૂચના હોત
तो आपणो फाइनल आंसर आ बनत के वाई केप बराबर 15.77 वत्ता 0.60x। परंतु तमने रकम में कहेलू छे के जो कोई व्यक्ति की मासिक आवक 75,000 रुपया हो एटले के x बराबर 75 लईने तमारे आगळ वधवानुं थशे। तो हवे आपणे एनी असर बताईए। आपणुं समीकरण छे y केप बराबर 15.77 वत्ता 0.60x। अहींया x बराबर 75 मुकता आपणुं समीकरण छे 15.77 वत्ता 0.60। x नी जग्याए आपणे किंमत मूकीशुं 75, એટલે 15.77 વત્તા 0.60 ગુણ્યા 75 કરીએ એટલે આપણને મળશે 45. 45 પ્લસ 15.77 આપણે એડ કરીએ એટલે 60.77. પણ જો તમે 60.77 આન્સર લખીને મૂકી દો તો ત્યાં તમારા માર્ક્સ કપાય છે, કારણ કે તમને જે કિંમત આપેલી છે કોષ્ટકમાં એ કાઉન્સમાં 1000 રૂપિયામાં આપેલી છે। એટલે મેં તમને શીખડાવેલું એ પ્રમાણે 60.77 ગુણ્યા 1000 તમે કરો, અથવા તો તમારે જેમ મેં નીચે થિયરીકલ લખેલું છે કે તેથી જો કોઈ વ્યક્તિની માસિક આવક 75,000 રૂપિયા હોય તો તેનો અંદાજિત માસિક ખર્ચ 60.77,000 રૂપિયા થાય, એ તમારે શબ્દોમાં લખવું ફરજિયાત છે, તો જ તમને કમ્પ્લીટ 5 માર્ક્સ મળે, બાકી 4.5 માર્ક્સ પણ આપી શકે છે। એટલે આપણો એમ અડધો માર્ક જાય નહીં એનો આપણે ખ્યાલ રાખવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો હતો આપણો એ આપણે યુવીની મેથડથી કેમ ગણાય એ આપણે જોયું। આશા રાખું છું કે તમને દાખલો વ્યવસ્થિત સમજાઈ ગયો હશે। હવે પછીના લેક્ચરમાં આપણે થોડા વિશિષ્ટ દાખલાઓ પણ જોશું અને એનો અભ્યાસ કરીશું। આવજો।